नमस्ते, गुड मॉर्निंग ऑल ऑफ यू। सर्वेश्वर ने कृपा थी आप सब सलामत अने स्वस्थ हशोज एवी आशा थी। चलो आज नु विचार पुष्प जोईए। बिलीव यू कैन एंड यू आर हाफ वे देर। जो तमे तमारा मा आत्मविश्वास हसे तो सफलता हाथ वेत मा छे। विद सच कॉन्फिडेंट थॉट लेट्स गेट स्टार्टेड। In the previous lecture, we had learnt about present perfect tense. Agarna video ma apne present perfect tense vise joyu. Today we will learn about past perfect tense. Perfect means purna. Past tense, purna bhutkal. Let's see how it is formed. Let's see its formation. पूर्ण भूतकाळ केवी रीते बने ए आपणे समजीशुं। Very simple trick to remember. Perfect, पूर्ण। आगळना पीरियड मां पण मैं आपने कह्युं तुं के परफेक्ट आवे, पूर्ण आवे एटले पास्ट पार्टिसिपल जेने आपणे शॉर्ट मां आ रीते लखीशुं अथवा वी थ्री अथवा भूत कृदंत आवे ज। पछी ए पूर्ण वर्तमान काळ होय के पूर्ण भूतकाळ होय, पूर्ण शब्द आवे एटले पास्ट पार्टिसिपल आवे छे। हवे पूर्ण भूतकाळ, पूर्ण भूतकाळ एटले अही आपणे टू हेव नु भूतकाळ नु रूप वापरीशुं। टू हेव नु भूतकाळ नु रूप थशे हेड। सो धीस इज वेरी सिम्पल। अगेन आई विल एक्सप्लेन यू, सी देर इज अ ट्रीक टू रिमेम्बर। अने गोक्सो ने याद राखवानी सिम्पल ट्रीक छे। थोड़ू एक बे पॉइंट तमे याद राखशो ने एना उपरथी बधा काळना सूत्र तमने याद रही जशे, बधा काळना बंधारणनी रीत तमने याद रही जशे। फरीथी हुं समजावुं। पूर्ण, पूर्ण शब्द आवे पछी पूर्ण वर्तमान काळ होय, पूर्ण भूतकाळ होय, पूर्ण भविष्यकाळ होय। पूर्ण शब्द आवे एटले याद राखजो पास्ट पार्टिसिपल आवे ज। अने याद राखवानी बीजी ट्रीक, पूर्णनो प पास्ट पार्टिसिपलनो प अथवा वीथी याद राखवो होय तो ए प्रमाणे। बीजो भूतकाळ, भूतकाळ एटले टू हेव नु भूतकाळनो रूप हेड। ओके, सो पूर्ण भूतकाळ એટલે હેડ પ્લસ વી3। ઓકે, હવે જોઈએ કીવર્ડ્સ। કયા શબ્દ પૂર્ણ ભૂતકાળ દર્શાવે છે? ટેન્સ ઇન્ડિકેટર્સ જોઈશું આપણે। આ શબ્દો જો હોય તો વાક્યમાં પૂર્ણ ભૂતકાળ આવે છે। વી હેવ ટુ રીમેમ્બર ધીસ વર્ડ્સ। આ કીવર્ડ્સ કયા છે? તો કેટલાક કનેક્ટિવ જેવા કે બિફોર। बिफोर नो अर्थ हूँ गुजराती में बोलते जाऊँ छू। बिफोर एटले पहला। आ कनेक्टिव छे, कंजक्शन्स छे। आफ्टर एटले पछी। वेन जारे त्यारे। देट आ बधा शब्दों जारे आवे त्यारे वाक्यना संदर्भ प्रमाणे पूर्ण भूतकाळ वापरवो। ओके, तो केवी रीते वापरवो ए आपणे एक्जाम्पल द्वारा समझीशुं। सौथी आपणे एनुं फॉर्मेशन जोयुं, कया शब्दों पूर्ण भूतकाळ दर्शावे ए जोयुं। हवे वेन इट इज यूज्ड, वापरवो क्यारे पूर्ण भूतकाळ, कया संजोगोमां आपणे पूर्ण भूतकाळ वापरी शकीए, देट वी विल सी। लेट्स सी इट्स यूज। पूर्ण भूतकाळ केवी रीते वपराय? तो पूर्ण भूतकाळ भूतकाळ मां कोई अमुक समय कोई क्रिया बनी गई हुई तो ए दर्शावा माटे आपणे पूर्ण भूतकाळ वापरी शकीए। भूतकाळ मां कोई बे घटना बनी हुई, बन्ने घटना भूतकाळ मां बनी हुई, बे घटना हुं मात्र पॉइंट ज लखुं छुं, बे घटना बनी हुई, बे क्रिया बनी हुई अने बन्ने क्रिया भूतकाळ मां बनी हुई पण क्रमशः रीते बनी हुई, वन बाय वन बनी हुई, तो पहली बनेली जे घटना छे के क्रिया छे That will come in past perfect. ए पूर्ण भूतकाळ मां आवशे। And the second action, बीजी बनेली, पछी बनेली जे क्रिया छे, that will come in simple past, सादा भूतकाळ मां आवशे। फरीथी समझाऊं, बे घटना बे क्रिया कोई पण बने छे, बन्ने क्रिया भूतकाळ मां बने छे। पहली बनेली क्रिया पूर्ण भूतकाळ मां लखवी, बीजी बनेली क्रिया सादा भूतकाळ मां लखवी। आज वस्तु लेट्स अंडरस्टैंड थ्रू वन एक्साम्पल, एक उदाहरण द्वारा समझिए सो देट यू कैन इजीली अंडरस्टैंड।
the patient had died before the doctor came. Doctor avya before pehla patient had died mrityu pamyo barabar have ahya be kriya bani che be ghatna bani che डॉक्टर ना आववानी आ एग्जांपल आपणे समजीशुं डॉक्टर ना आववानी अने पेशंट ना मृत्यु पामवानी बन्ने घटना भूतकाळमां बनी छे। हवे आ सेंटेंस जोईए तो खबर पड़े कोण पहला कई क्रिया पहला थई पहला डॉक्टर आव्या के पहला पेशंट मृत्यु पाम्यो डॉक्टर ना आववा पहला पेशंट मृत्यु पाम्यो एटले मृत्यु पामवानी घटना आ पहेली बनी अने आपणा नियम मुजब पहेली क्रिया आपणे पूर्ण भूतकाळमां मूकीशुं અને પછી ડોક્ટર આવ્યા ડોક્ટર આવવાની ઘટના બીજી બની અને આપણા નિયમ મુજબ બીજી બનેલી ઘટના જે છે એ આપણે સાદા ભૂતકાળમાં મૂકીશું ધ સેમ થિંગ આ વસ્તુને ખૂબ સરળતાથી જો યાદ રાખવી હોય ને તો આઈ વિલ શો યુ વેરી સિમ્પલ ટ્રિક એકદમ સિમ્પલ ટ્રિક તમને બતાવું તમને બધાને યાદ જ રહી જાય અને મજા પડે એવી જુઓ પૂર્ણ ભૂતકાળ એટલે બે ઘટના આવે બંને ઘટના ભૂતકાળમાં બનેલી હોય તેમાં પહેલી જે ઘટના હોય पहली क्रिया जी होई ते हमेशा कया काल मा आवशे पूर्ण भूतकाल मा तमे बन्ने नो पहलो पहलो अक्षर लई लो प पु पूर्ण भूतकाल टूक मा याद राखवानो आपणे जो थियोरेटिकली आखू सेंटेंस न याद रहेतु होय तो टूक मा याद राखवानी ट्रिक पहली क्रिया पूर्ण भूतकाल ऑटोमेटिकली बीजू याद रही जाय बीजी क्रिया सादा भूतकाल मा बट बन्ने क्रिया भूतकाल मा बनेली होवी जोईए ओके Now, let's go ahead. હવે આ પૂર્ણ ભૂતકાળનો બીજો આપણે એક યુઝ જોઈએ યુ કેન નોટ ડાઉન સમ ઓફ ધ પોઈન્ટ્સ ઇન યોર નોટ વચ્ચે વચ્ચે હું જે લખું છું તે મહત્વના પોઈન્ટ્સ છે એ તમારી નોટમાં લખતા રહેજો પૂર્ણ ભૂતકાળનો બીજો યુઝ Hardly scarcely jeva connective sathe purna bhutkal vapri shakai ave aa shabd tamara mate kadach navo hoy hardly scarcely aa hardly સ્કેર્સલી એ હાર્ડલી પછી વેન આવે હાર્ડલી વેન એટલે જેવું કે તરત જ એવો અર્થ થાય આપણે એક્ઝામ્પલ જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે હાર્ડલી કે સ્કેર્સલી આવે તો એની સાથે પૂર્ણ ભૂતકાળ કેવી રીતે વપરાય લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધીસ થ્રુ વન એક્ઝામ્પલ Hardly had I seen pani puri when my mouth watered. Hardly had I seen pani puri. When my mouth watered. જેવી મેં પાણીપુરી જોઈ કે મારા મોમાં પાણી આવ્યું તો જુઓ અહીંયા હાર્ડલી આવ્યું એટલા માટે અહીંયા હેડ અને સીન હેડ સીન હેડ અને આ સી નું વિથ્રી સી સો સીન વિથ્રી આ પૂર્ણ ભૂતકાળ વપરાયું આ રીતે હાર્ડલી વાળા સેન્ટેન્સમાં પૂર્ણ ભૂતકાળનો યુઝ થઈ શકે ઓકે એનો એક બીજો યુઝ છે ઇફ વાળું વાક્ય હોય ઇફ વાળા વાક્યમાં જો પાછળ
परफेक्ट फॉर्म हूँ शोर्ट में लखू छु परफेक्ट फॉर्म। परफेक्ट फॉर्म एटले आ प्रमाणे होई मॉडल ऑक्सिलरी। मॉडल ऑक्सिलरी एटले कैन कूड मे माइट वुड कूड ए बधा मॉडल ऑक्सिलरी। हेव प्लस वी थ्री होय तो पछीना वाक्य में पूर्ण भूतकाळ वपराय। लेट्स अंडरस्टैंड धीस थ्रू वन एक्साम्पल। इफ ही हैड ड्रीवन केयरफुली ही could have avoided an accident. If વાળા વાક્યમાં had driven, had અને v3 આ પૂર્ણ ભૂતકાળ વપરાયો, પછીના સેન્ટેન્સમાં could have avoided, could મોડલ ઓક્સિલરી, have અને v3 પરફેક્ટ ફોર્મ વપરાયું, એટલે if પછીના વાક્યમાં જો પરફેક્ટ ફોર્મ હોય તો if સાથેના વાક્યમાં પૂર્ણ ભૂતકાળ વાપરી શકાય। नाउ लेट सी सम अदर एक्साम्पल्स। हजू वधारे एक्साम्पल्स जोईए एटले तमने ख्याल आवे बराबर। Nita said that she had forgotten to write a letter. Nita said that she had forgotten to write a letter. Nita એ કહ્યું કે એણે લેટર લખવાનું એ ભૂલી ગઈ. Said that આપણે tense indicator માં that શબ્દ પણ જોયું છે. Nita એ કહ્યું કે that નો અર્થ અહીં કે એવો થશે, connective તરીકે વપરાયું છે. હવે આપણે જો indirect speech ના concept માં જોઈએ તો આગળ અહીંયા ભૂતકાળ છે એટલે અહીંયા પૂર્ણ ભૂતકાળ આવે had અને v3. That આવ્યું છે આગળ સાદો ભૂતકાળ છે એટલે that પછીના વાક્યમાં પૂર્ણ ભૂતકાળ had forgotten. Okay, so in this way we can use past perfect. આ રીતે આપણે past perfect પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ કરી શકીએ. હવે let's see one exercise. એક એક્સરસાઇઝ જોઈ લઈએ. एक्सरसाइज में यू हैव टू फाइंड आउट द एरर। हियर आई विल नॉट गिव द अंडरलाइन। अहीं हूँ अंडरलाइन दोरीस नहीं, एक सेंटेंस आपीस अने तमारे एमांथी मिस्टेक शोधवानी। बराबर, एक बे सेंटेंस पहला हूँ करावीश, बाकीना सेंटेंस तमारे होमवर्क में करवाना छे। बराबर, अने ए मिस्टेक तमारे पछी करेक्ट करवानी छे। એટલે આ પ્રકારની આપણે એક્સરસાઇઝ કરીશું તો એડિટિંગમાં જ્યારે કરેક્ટિંગ એરર્સનો પ્રશ્ન એક્ઝામમાં પૂછાય તો એમાં ધીસ કેન બી હેલ્પફુલ ટુ અસ. લેટ સી હી સ્વિચ્ડ ઓફ ધ લાઇટ્સ before he went to bed. આ એક સેન્ટેન્સ છે. બે ક્રિયા બને છે, સ્વિચ ઓફ ધ લાઇટ, લાઇટ ના સ્વિચ ઓફ કરવાની, લાઇટ બંધ કરવાની અને સુવાની. હી વેન્ટ ટુ બેડ.
એ સુવા ગયો તે પહેલા એને લાઈટ બંધ કરી, બે ક્રિયા બની. હવે બંને ક્રિયા ભૂતકાળમાં બની, લાઈટ પણ ભૂતકાળમાં બંધ કરી, સુવાની ક્રિયા પણ ભૂતકાળમાં બની, બરાબર. તો આપણે વિચારીશું કઈ ક્રિયા પહેલા બની હશે, પહેલા સુઈ ગયો હશે, પહેલા લાઈટ બંધ કરી હશે, સુવા ગયો તે પહેલા લાઈટ બંધ કરી, આપણે એ અર્થ કરીએ, બરાબર. એટલે લાઈટ બંધ કરવાની ક્રિયા પહેલા થઈ. સો ધીસ વિલ બી અવર ફર્સ્ટ એક્શન, ધીસ એક્શન હેપન્ડ ફર્સ્ટ, આ પહેલી ક્રિયા થઈ. અને આપણો નિયમ શું કહે છે કે ભાઈ પહેલી ક્રિયા હંમેશા પૂર્ણ ભૂતકાળમાં આવે, બરાબર. અને પૂર્ણ ભૂતકાળ હવે તમને આવડે, પૂર્ણ ભૂતકાળ કેવી રીતે બનાવાય, તો કે હેડ પ્લસ વી થ્રી, એટલે અહીંયા સ્વિચડ ઓફ, ધેર ઇઝ સમ એરર, સ્વિચડ ઓફ ન આવે, બટ ધેર શુડ બી હેડ અને પછી વી થ્રી સ્વિચડ ઓફ. ઓકે, લેટ સી અનધર સેન્ટન્સ, ધીસ યુ હેવ ટુ ડુ ઓન યોર ઓન ફોર સેલ્ફ પ્રેક્ટિસ. અને બીજું વિદ્યાર્થીની મિત્રો, યાદ રાખજો, આ તમને જે કંઈ પણ હોમવર્ક આપવામાં આવે છે, તમારે એક હોમવર્કની અલગ નોટબુક બનાવવાની છે. તમને મેથ, સાયન્સ, ઇંગ્લિશમાં જે તે ટીચર્સ દ્વારા જે હોમવર્ક એસાઇન થાય છે, હોમવર્ક આપવામાં આવે છે, હોમવર્કની એક અલગ નોટ બનાવવાની છે. રોજનું તમારે ફોલોઅપ વર્ક કરવાનું છે, હોમવર્ક રોજનું જે તે શિક્ષકો દ્વારા જે તે વિષયમાં આપવામાં આવે છે એ હોમવર્ક તમારે ચોક્કસ કરવાનું છે. કારણ કે હોમવર્ક કરશો, પ્રેક્ટિસ કરશો, તો જ તમે જે કન્ટેન્ટ ભણો છો એ કન્ટેન્ટનો કન્સેપ્ટ તમારા મગજમાં ક્લિયર થશે, બરાબર. અને સોમ મંગળ વિડીયો લેક્ચર આવે છે, વચ્ચે બુધવારે તમને આ હોમવર્કને માટે અથવા એને રિલેટેડ બીજા વિડીયોઝ જોવા માટે, એને રિલેટેડ સ્ટડી કરવા માટેનો તમને સમય આપવામાં આવે છે. બુધવાર અને શનિવાર રવિવારે જ્યારે વિડીયો નથી આવતા, ત્યારે ખાસ મારે વિદ્યાર્થીની મિત્રોને કહેવાનું કે ત્યારે આપણે જે કંઈ પણ વિડીયોમાં જે શીખ્યા છીએ એને પાછું રિવાઇઝ કરો, એનું ફોલોઅપ વર્ક કરો, એનું પ્રેક્ટિસ કરો. માત્ર એકવાર જોવાથી, વિડીયો લેક્ચર એકવાર જોવાથી કન્સેપ્ટ ક્લિયર નહીં થાય. પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, યુ હેવ ટુ રિપીટ અગેન એન્ડ અગેન, ધેન એન્ડ ધેન યુ કેન અન્ડરસ્ટેન્ડ, બરાબર. એટલે ખાસ મારી વિનંતી છે કે એક હોમવર્કની નોટ બનાવી દેજો, ડે બાય ડે, ડે વન, ડે ટુ એનું હોમવર્ક અવશ્ય કરજો અને આની પ્રેક્ટિસ ઘરે જાતે કરજો. ઓકે, બીજા સેન્ટેન્સ આપણે જોઈશું. સેન્ટન્સ હું બોલું અને સેન્ટન્સનું ગુજરાતી તમને હું કરી આપું છું, એટલે તમે જ્યારે ઘરે બેસીને જ્યારે આ એક્સરસાઇઝ કરો તો ગુજરાતી મેં તમને સમજાવ્યું હોય તો તમને એ વધારે સરળતા રહેશે સમજવામાં. આ એક સેન્ટન્સ છે, સી વેન્ટ ટુ ધ ટેમ્પલ આફ્ટર સી હેડ ટેક ઓફ હર શૂઝ. તમે જોજો તો ગુજરાતી લખી શકો છો અત્યારે, પોતાના શૂઝ બહાર કાઢ્યા પછી, શૂઝ ઉતાર્યા પછી, આફ્ટર એટલે પછી, ટેક ઓફ એટલે ઉતારવું, પછી તે મંદિરમાં ગઈ, બરાબર. અહીંયા તમારે વેર ધ એરર ઇઝ, એરર એટલે ભૂલ, મિસ્ટેક, ક્યાં ભૂલ છે એ તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે, બરાબર. અને કઈ ભૂલ છે, યુ હેવ ટુ કરેક્ટ ધેટ એરર, શું આવી શકે નવો સાચો જવાબ એ તમારે લખવાનો છે. ઓકે,
સેકન્ડ સેન્ટેન્સ તમને હું ગુજરાતી સમજાવી દઉં એટલે તમને ઘરે અને પ્રેક્ટિસ કરવામાં તમને અનુકૂળતા રહે. ધ થીફ, થીફ એટલે ચોર. હેડ રન અવે, રન અવે એટલે ભાગી ગયો. બિફોર ધ પોલીસ હેડ કમ, ગુજરાતી પણ તમને ચાલો હું કરી આપું એટલે તમને વધારે સરળતા રહી સમજવામાં ક્યાં એરર છે શોધવામાં. પોલીસ આવી તે પહેલા ચોર ભાગી ગયો. ઓકે, હજુ એક એક્ઝામ્પલ આપો. બિફોર સી વેન્ટ ટુ ઓફિસ, ઓફિસ ગયા પહેલા, ઓફિસે ગઈ તે પહેલા તેણે રસોઈ કરી, આવો મિનિંગ થાય. ઓકે, સો આઈ હોપ ઓલ ઓફ યુ હેવ અન્ડરસ્ટુડ વોટ એવર આઈ હેડ ટોટ. આઈ ટ્રાય ટુ મેક ઇટ એઝ સિમ્પલ એઝ આઈ કેન ફોર યુ. બરાબર, મને પૂરી શ્રદ્ધા છે કે જે કંઈ પણ અહીંયા ભણાવ્યું બરાબર, આ જે કાર્ડ આપણે કર્યા એ બધા તમને સમજમાં આવી ગયા છે બરાબર. અને કદાચ સમય મર્યાદાને કારણે થોડું તમને સ્પીડી લાગતું હોય તો ડોન્ટ વરી, આફ્ટર કમ્પ્લીટિંગ સમ ઓફ ધ પોઈન્ટ્સ ઓફ ગ્રામર અગેઇન વી વિલ રિવાઇઝ ઓલ ધ ટોપિક્સ ઓફ ગ્રામર એકોર્ડિંગ ટુ એક્ઝામ્સ પોઈન્ટ ઓફ વ્યૂ. એક્ઝામમાં કયા નંબરે કયો પ્રશ્ન પૂછાય છે અને એક્ઝામમાં જે પ્રમાણે પૂછાય છે એ પ્રમાણેની એક્સરસાઇઝ ગ્રામરની આપણે ગ્રામરના થોડા પોઈન્ટ્સ પતે પછી ચોક્કસથી કરીશું. ઓકે, સો ધેટ્સ ઓલ અબાઉટ પાસ્ટ પરફેક્ટ, પૂર્ણ ભૂતકાળ. હવે લેટ્સ સી ધ રીકેપ, લેટ્સ રિવાઇઝ ઓલ ધ ટેન્સીસ. જુઓ, આપણે સિમ્પલ ટેન્સથી શરૂ કરી અને પૂર્ણકાળ સુધી આ કાળની યાત્રા જે કરી બરાબર, એમાં દરેક જગ્યાએ આપણે ફોર્મેશન જે જોયા છે એ ફોર્મેશન આપણે ખાસ યાદ રાખવાના છે. ઓકે, સો લેટ્સ રિવાઇઝ ઓલ ધ પોઈન્ટ્સ ઇન બ્રીફ. બ્રીફમાં આપણે બધા પોઈન્ટ્સ યાદ રાખીએ. સો જેનું ફોર્મેશન છે તે તમારા મગજમાં ક્લિયર હોવું જોઈએ. એક કાર્ડનું ફોર્મેશન બીજા કાર્ડમાં ન જાય, તમારા મગજમાં કન્સેપ્ટ મસ્ટ બી ક્લિયર. સો લેટ્સ સી બ્રીફ સમરી. બધા ટેન્સ આપણે શોર્ટમાં જોઈશું. Though my drawing is not so much good, but this is the mind chat. So you can remember in this way in a very easy manner. Okay? ખૂબ સરળતાથી તમને યાદ રહી જાય એટલા માટે આપણે આ રીતે કરીએ છીએ. Tense tree. સૌથી પહેલા આપણે શીખ્યા સિમ્પલ પ્રેઝન્ટ. હું ગુજરાતીમાં લખીશ સો ધેટ ઓલ ઓફ યુ કેન અન્ડરસ્ટેન્ડ. ઓકે, સાદો વર્તમાન કાળ આપણે શીખ્યા. શોર્ટમાં યાદ રાખવું હોય બરાબર, એક્ઝામ વખતે આપણને એક પછી એક દરેક ડિટેલમાં કઈ ટેન્સ જોવાનું આપણને સમય નહીં મળશે. શોર્ટમાં પણ એકદમ ક્લિયરલી અને વ્યવસ્થિત રીતે આપણે યાદ રાખવું હોય તો જસ્ટ હેવ અ લુક એન્ડ યુ વિલ ગેટ ધ એન્ટાયર આઈડિયા અબાઉટ ધ ટેન્સીસ. બરાબર, માત્ર એક જ નજર તમે આના ઉપર કરશો એટલે બધા ટેન્સનો આખો આઈડિયા તમારા મગજમાં ક્લિયર થઈ જશે, શોર્ટકટ યાદ રાખવાની. ઓકે, સાદો વર્તમાન કાળ એટલે બે બાબતો આવશે, એસઈએસ અથવા તો V1 બરાબર, SES અથવા V1 આવશે. સાદો વર્તમાન કાળ પછી આપણે શીખ્યા સાદો ભૂતકાળ. સાદા ભૂતકાળમાં આપણે
પાસ્ટ ફોર્મ વી ટુ ભૂતકાળનું રૂપ જોયું. પછી આપણે શીખ્યા સાદો ભવિષ્યકાળ ફ્યુચર ટેન્સ. ભવિષ્યકાળ આવે એટલે શેલ અને વિલ આવે જ. શેલ અને વિલ, અને સેલ અને વિલ પાછું એકલું ન આવે, સાથે વિવન આવે. અગેન આઈ એમ રિપીટિંગ, વારંવાર રિપીટ કરું છું મહત્વના પોઈન્ટ. સાદો વર્તમાન કાળ એટલે એસઈએસ વાળો કાળ, એસઈએસ અથવા તો વિવન આવે. ફરીથી આ એસઈએસ ક્યારે આવશે? તો કે કરતા હી શી ઈટ એ ક્વેશ્ચન હોય તો, બરાબર. ભૂતકાળમાં વી ટુ પાસ્ટ ફોર્મ આવશે, ભવિષ્યકાળ એટલે સેલ વિલ વાળો કાળ એકલું નહીં આવે, સાથે વિવન આવશે, બરાબર. પછી આવશે ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ આપણે જોયો. ચાલુ કાળ આવે અથવા અંગ્રેજીમાં બોલે તો કન્ટિન્યુઅસ ટેન્સ આવે એટલે આઈએનજી આવે. આ ખાસ યાદ રાખજો. યાદ રાખવાની સિમ્પલ ટ્રીક, આપણે 6 કે 7 કાળ જે આપણે શીખ્યા એની અંદર દરેક કાળના સૂત્ર પાકા કરવાની, ગોખવાની કઈ જરૂર નથી. 2 કે 3 હું જે તમને સિમ્પલ ટ્રીક બતાવું છું ને વિદ્યાર્થીની મિત્રો, એ ટ્રીક યાદ રાખો, ઓટોમેટિકલી તમને બધા 6 કે 7 જે કાળ શીખ્યા છે બધા કાળના સૂત્ર યાદ રહી જશે. ચાલુ કાળ આવે એટલે આઈએનજી આવે જ. પછી એ ચાલુ વર્તમાન કાળ હોય કે ભૂતકાળ, બરાબર. કાળને આપણે જયારે સ્પીચ કરીશું ત્યારે કાળ આઈડેન્ટિફાય કરવાના આવશે, તો એમાં પણ આઈએનજી ફોર્મ જોઈ તમે એટલે તમારા મગજમાં ક્લિયર જ થઈ જવું જોઈએ કે આઈએનજી આવ્યું એટલે ચાલુ કાળ. પછી વર્તમાન કાળ છે કે ભૂતકાળ છે, હવ વિલ યુ ડિસાઈડ, તમને કેવી રીતે ખબર પડશે? જોવાનું. આગળ જો એમી ઝેર આવે તો સમજવાનું કે ચાલુ વર્તમાન કાળ છે. અને એ જ રીતે આપણે અહીંયા બનાવી દઈએ ચાલુ ભૂતકાળ, બરાબર. આઈએનજી તો આવે જ ચાલુ કાળ એટલે. અને આગળ જો વોઝવેર આવે તો તમારે સમજી જવાનું ચાલુ ભૂતકાળ. એમી ઝેર વર્તમાન બતાવે, વોઝવેર ભૂતકાળ બતાવે. પછી આપણે આજે હમણાં થોડા સમય પહેલાના વિડીયોમાં શીખ્યા પૂર્ણ વર્તમાન કાળ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ. પૂર્ણ શબ્દ આવે, યાદ રાખજો, પૂર્ણ શબ્દ આવે એટલે V3 આવે જ, અથવા તમે પાસ્ટ પાર્ટિસિપલ કહો. અહીંયા હું એકદમ શોર્ટમાં યાદ રાખવું, ચાલુ શબ્દ આવે ને એટલે આઈએનજી યાદ રાખવું, શોર્ટકટ યાદ રાખવાનું. પૂર્ણ શબ્દ આવે ને એટલે તમારે V3 અથવા પાસ્ટ પાર્ટિસિપલ, તમને જે રીત સરળ પડે એ, બરાબર. પછી પૂર્ણ વર્તમાન કાળ હોય, પૂર્ણ ભૂતકાળ હોય, V3 તો આવે જ. અને વર્તમાન કાળ એટલે ટુ હેવ ના વર્તમાન કાળના રૂપો હેઝ અને હેવ. પછી પૂર્ણ ભૂતકાળ એટલે કે પાસ્ટ પરફેક્ટ ટેન્સ, પૂર્ણ શબ્દ આવ્યો, ફરી પાછું શું આવશે? પૂર્ણ એટલે V3 આવશે, યસ અથવા પાસ્ટ પાર્ટિસિપલ. અને ભૂતકાળ એટલે આગળ હેડ આવશે. આમ તો ધેર આર 12 ટેન્સીસ, 12 ટેન્સ છે અંગ્રેજીમાં, પણ તમને 10મા ધોરણમાં મેક્સિમમ યુઝ આટલા જ ટેન્સનો થાય છે. ધેટ્સ વાય અત્યારે સમય મર્યાદાને કારણે હમણાં આટલા જ ટેન્સ મેં ફોકસ કર્યું છે, બરાબર. અને બીજી વાત, તમને ટેન્સ કેવી રીતે પૂછાશે, વફોર્મની બ્લેન્ક્સમાં કે થિયરી કે એ રીતે પૂછાવાના નથી. આગળ પણ મેં તમને રિપીટ કર્યું કે સેક્શન ડીમાં ક્વેશ્ચન નંબર 50 અને 51 એમાં ડુ એઝ ડિરેક્ટેડ આપ્યો, એમાં ક્યાં તો ચેન્જ ધ ટેક્સ્ટ, એમાં ચેન્જ ધ ટેન્સ પૂછાય, અથવા ચેન્જ ધ જેન્ડર પૂછાય, ચેન્જ ઇન્ટુ સિંગ્યુલર, ચેન્જ ઇન્ટુ પ્લુરલ. તો એમાં કદાચ સાદા વર્તમાનમાંથી ભૂતકાળમાં ફેરવો, ભૂતકાળમાંથી ભવિષ્યમાં ફેરવો, ભૂતકાળમાંથી વર્તમાનમાં ફેરવો, બરાબર. એ રીતે એની પણ આપણે એક્સરસાઇઝ કરીશું એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી, બરાબર. તો એની અંદર જ્યારે આપણને એક કાળમાંથી બીજા કાળમાં કાળ પરિવર્તનના રૂપમાં જ્યારે પૂછાશે તો આપણને બધા કાળ અંગેની આ રીતે ડિટેલમાં સમજ હશે, તો આપણે એ કાળ પરિવર્તન કરી શકીશું, ઓકે. આના પછીના પાર્ટમાં આપણે એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી જે એક્ઝામમાં જે રીતે એક્સરસાઇઝ પૂછાય છે એ રીતે આપણે એક્સરસાઇઝ કરીશું, એટલે તમને એક્ઝામની એક્સરસાઇઝની પ્રેક્ટિસ મળતી રહે. બીજી એક વાત, આ તો મેં થોડું રફલી ડ્રો કર્યું છે, તમે તમારી રીતે યુઝ ડિફરન્ટ કલર બોલ પેન, અને આ તો મેં એક પેટર્ન બનાવી, તમે જુદી જુદી પેટર્નમાં આ રીતે એક સરસ મજાના ચાર્ટ પેપર ઉપર બધા જ ટેન્સના ફોર્મ્યુલા આ પ્રમાણે સરસ મજાની કલરિંગ પેનથી મોટા બોલ્ડ અક્ષરે લખીને એક ચાર્ટ બનાવી દેજો અને તમારા સ્ટડી રૂમમાં વોલ ઉપર સ્ટીક કરી દેજો. અને એટલે શું, વારંવાર તમારી નજર ત્યાં પડશે, બરાબર. એને માઇન્ડ ચાર્ટ કહેવાય, નજર વારંવાર ત્યાં પડશે, તમને યાદ રહેશે. આ યાદ રાખવાની શોર્ટ ટ્રીક છે. હજુ હવે પછીના આપણા જે પાર્ટ આવશે એની અંદર આપણે એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી ટેન્સ અંગેની એક્સરસાઇઝ જોઈશું, ઓકે. ગુડ બાય, થેન્ક યુ, ટેક કેર.